શીર્ષક કદાચ ઈશુએ કહ્યું, તારા જમણા ગાલ પર કોઈ તમાચો મારે તો ડાબો તેની સામે ધરજે. હું તો વૃક્ષ પર કુહાડીનો ઘા કર્યા પહેલાં જ મારી છાતી ખુલ્લી કરી દઉં છું. ના, પહેલાં અહીં જ લગાવ અને પછી સમજાવું છું તેને. હું વૃક્ષની ભાષા, જે ઈશુની ભાષા છે, જે ગીતાની ભાષા છે, જે કુરાનની ભાષા છે, જે પ્રેમની ભાષા છે, કદાચ પછી એ કુહાડી મૂકી દે. ગીત છે સપનામાં. આજ રે સપનામાં મારા દોડતું જંગલ આવે જો. આજ રે સપનામાં મારા દોડતું જંગલ આવે જો. ખળ ખળતા ઝરણા રે સખી મારા સપનામાં. ખળ ખળતા ઝરણા રે સખી મારા સપના. આજ રે સપનામાં મેં તો દોડતા હરણા દીઠા જો. આજ રે સપનામાં મેં તો દોડતા હરણા દીઠા જો. સાવજની ત્રાડે રે સખી મારા સપનામાં. આજ રે સપનામાં મેં તો કૂદતા કપી વૃંદ જોયા જો. મોસમની મસ્તી રે સખી મારા સપનામાં. આજ રે સપનામાં મેં તો વનમાં વસંત દીઠી જો. ખીલ ખીલતા ફૂલડા રે સખી મારા સપના. આજ રે સપનામાં મેં તો વનવાસીને જોયા જો. આજ રે સપનામાં મેં તો વનવાસીને જોયા જો. ભોળાને રૂપાળા સખી મારા સપનામાં. આજ રે સપનામાં મેં તો ડુંગર ટોચે દીઠા જો. ફર ફરતા વાયરા રે સખી મારા સપનામાં. આજ રે સપનામાં મેં તો વૃક્ષો કપાતા જોયા જો. કાળજે વાગ્યા ઘારે સખી મારા સપનામાં. આજ રે સપનામાં મેં તો ઉદાસ વદને દીઠા જો. વન દેવી બેઠા રે સખી મારા સપનામાં. આજ રે સપનામાં મેં તો નવો છોડ એક રોપ્યો જો. વન દેવી હસ્યા રે સખી મારા સપનામાં.